ને જે છે એમાં તૃપ્ત થવું અને જે નથી એનેથી પરવા ન કરવી એ જ સંતોષ છે સામાન્ય રીતે આપણી પાસે જે હોય છે તેની કિંમત આપણે સમજી શકતા નથી અને જે નથી તેને મેળવવા લલ્કમાં આપણામાં કાયમ રહે છે આ એક મોટી વિડંબના છે કારણ કે એવામાં જે આપણી પાસે છે તેનું નથી કાંઈ મહત્ત્વ રહી જતું અને નથી તેની કોઈ ઉપયોગિતાને ઉપાય દેતા થઈ શકતી આપણે આપણા સામર્થ્ય પ્રત્યે અજાણ રહીને અસંતોષની આગમાં બળતા રહીએ છીએ તથા ખુદને પરિવાર કરતા રહીએ છીએ કે ખાસ અમારી પાસે આ વસ્તુ હોત જે બીજા પાસે છે એ અમારી પાસે પણ હોત જે નથી તેની પાછળ લોકો એવા ભાગે છે જાણે કોઈ પડછાયાને પકડવા દોડે છે અસંતોષ એ પડછાયા જેવો છે સંતોષનો અર્થ એ થાય છે કે આપણી પાસે જે કાંઈ છે તે પર્યાપ્ત કરતાં વધારે છે બસ આંખ ખોલીને તેને જોવાનું જરૂરી છે આંખ ખોલી રહે તો એ નાનામાં નાની ચીજ પણ પર્યાપ્ત દેખાય છે જેને આપણે નંદર નજરઅંદાજ કરતા આવી રહ્યા છીએ જેને આપણે ક્યારેય જોવાનો પ્રયાસ જ નથી કર્યો જ્યારે એ નાનામાં નાની ચીજ પણ સમય આવે પોતાની મહત્તા સિદ્ધ કરી જાય છે અને ત્યાર પછી જ આપણે તેનું મહત્ત્વ જાણી શકીએ છીએ આંખ ખુલ્લી રહે તો જ આપણને આપણા સાચા સામર્થ્યની ખબર પડે છે બંધ આંખોમાં એ દેખાતું નથી અને તે ન હોવાના અસંતોષ ઉભરાતો રહે છે જ્યારે આપણી આંખ ખુલ્લી રહે છે તો જે કાંઈ પણ છે તે એટલું જ બધું લાગે છે કે તેના માટે ભગવાનને અગણિત વખત ધન્યવાદ આપવાનું મન થાય છે ચાહતને જીવન જેનું સર્જન જ આપણી ચાહત જ આપણા જીવનને રચ્યું છે જેવી આપણી ચાહત હોય છે તેને અનુરૂપ આપણું જીવન નિર્મિત થાય છે ચાહત જો પાકી જાય સુધ હોય મજબૂત હોય તો જીવનનું સ્વરૂપ કંઈક અલગ જ હોય આનાથી ઉલટ ચાહત જો કમજોર અને નકારાત્મક હોય તો જીવનનું આપણું ધૂળ દૂષિત થાય છે જેની જમીનમાં કાટારા જાળી ઝાખડો ઉગી જાય છે અને પછી વિકસે છે અસંતોષ અને અસંતુષ્ટિની કથા જેનો ક્યારેય અંત આવતો નથી જેના મૂળમાં જ આ ન પૂરી થનારી ચાહત છે જહા ઈચ્છા બીજ છે અને જીવન તેની ફસલ છે જેવું બીજ હશે તેવી જ ફસલ હશે જો બીજ જો ઉત્તમ હોય તો પાક ઉપર ચોક્કસ સારી હશે અને જો બીજ બરાબર નહીં હોય તો પાક થવામાં સદ્વિગ્નતા અને આકાંક્ષા બની રહે છે જન્મ જન્માંતરથી યોગો યોગોથી જ એ આપણા ઈચ્છતા રહ્યા છીએ એ જ આપણને મળતું રહ્યું છે જે આપણે મળ્યું છે તે આપણી ચાહતનું પરિણામ છે આપણું જીવન વર્તમાન જીવન આપણી અતિતની ચાહતનું જ પરિણામ છે પરંતુ ઘણી વાર એવું થાય છે કે આપણે બિચારીએ છીએ કે બીજું નહીં થાય છે કાંઈક બીજું આ પરિસ્થિતિમાં દુઃખી થવાને બદલે સંતોષનો આશ્રય લેવાથી વ્યક્તિ મનની સ્થિર તથા જીવનની સંતુષ્ટ અનુભવ કરે છે જીવનની ચાહત કંઈક બીજી હોય છે અને પરિણામ કંઈક બીજું મળે છે આ વિટંબડાને વારંવાર ચાલતી રહે છે સફળતા અને નિષ્ફળતા આ અંતહીન પ્રક્રિયા ચાલતી રહે છે આ ક્યારેય સમાપ્ત થવાની નથી કારણ કે તેના મૂળમાં જે ચાહત છે તે નથી ક્યારેય અટકતી અને નથી વિરામ લેતી આજે એક ચાહત ઉઠે છે તો તે પૂરી થતાં પહેલા જ બીજી ચાહત ઊભી થઈ જાય છે ચાહતોની આ કથા અનનવરત ચાલતી રહે છે તેની સાથે જ સફળતા નિષ્ફળતાની કથા પણ આપણને પ્રસન્નતા અને પીડાનો અહેસાસ કરાવતી રહે છે ક્યારેય તો આપણે સંતોષ કરી લઈએ છીએ પરંતુ આ સંતોષાયી હોતો નથી કારણ કે તે પરવાર પછી અસંતોષનો એક ઉંબારો ઊભો થઈ જાય છે સફળતા સાથે સંતોષ હોય છે પણ અધિકાધિક સફળતા મેળવવાના પ્રયાસોમાં જ્યારે આપણે અસફળ થઈએ છીએ તો પછી આપણા મનમાં અસંતોષ ઉભે જે છે એટલા માટે સફળતા હોય કે સન્માન માન હોય કે પ્રતિષ્ઠાપદ હોય તેની ઘડીમાં એ સદા એ એમને મેળવે છે જે પોતાના મનમાં તેની ચાહત તજ નથી રાખતા સફળતા હશે અને તેનાથી સન્માન પ્રાપ્ત થશે તો તેનાથી વિપરીત ભાવો અસફળતા અને અપમાનોનો ભય પણ બરાબર જળવાઈ રહેશે બે વિરોધી ભાવ સદાય ચાલતા રહે છે તેનું સમાધાન તો દ્રષ્ટિકોણમાં જ છે જેમાં ચાહતોની પાછળ ભાગવાની દોડ સમાપ્ત થઈ જાય છે સફળતા મળે તો શું અને અસફળતા મળે તો શું આવી મનોદશા ત્યારે વિકસિત થઈ શકે છે કે જ્યારે મનમાં કોઈ ચાહત જ ન હતા સ્વયંના સંતુષ્ટ સફળતા અને સન્માનના દ્વાર ખોલે છે જે સ્વયંના સંતુષ્ટ છે તેને પ્રકૃતિ આપો આપ સફળતા અને સન્માર્ગ આપે છે સફળતા કે સન્માન એ તો આત્મના નૈસર્ગિક ગુણ છે એને ચાહના કહેવા જે છે એ તો મળશે જ જેમ કે વાતાવરણમાં હવા વહી રહી છે તે બધાને ઉપલબ્ધ છે તેની વળી ચાહત કેવી જેવી રીતે આપણું જેટલું સામર્થ્ય છે તે તો ઉપલબ્ધ છે તેની ચાહત કેવી હા કેવળ આ સામર્થ્યને સમજીને તેનો સમુચિત ઉપયોગ કરવાની જરૂર છે પરમાત્માએ આપણને પર્યાપ્ત ક્ષમતાઓ અને અવસર આપ્યા છે અવશ્યતા માત્ર આ અવસરોને સૌભાગ્યમાં બદલવાની છે આના ઉપરાંત જો જરૂર છે તો બસ પરમાત્માનું સ્મરણ કરતા કથપાત સદભાવો સદવિચારો અને સત્કરોમાં રચ્યા પચ્યા રહેવા જેમાં નિમગ્ન રહેવાથી પછી આવશ્યકતા અનુસાર પ્રકૃતિ સવાત પ્રદુ જ પ્રગટ કરતી રહે છે આ અનુભૂતિનું નામ સંતોષને કે જે સંતુષ્ટ છે જે સહજ જોઈ શકે છે બધું આપોઆપ મળેલું છે આપોઆપ મળતું જ જઈ રહ્યું છે એમાં સુખી જીવનનું સૂત્ર સમાયેલું છે જય ગુરુદેવ જય ગુરુદેવ જય